વેલકમ સ્ટુડન્ટ. અગાઉના લેક્ચરમાં આપણે સબ્જેક્ટ ઇન્ડિયન ઇકોનોમિક્સમાં યુનિટ નંબર 3 આયોજન અને નીતિ આયોગ વિશે જોઈ રહ્યા છીએ, જેમાં અગાઉ આપણે આયોજનના આર્થિક આયોજનના પ્રકારો છે એના વિશે ચર્ચા કરી છે. આર્થિક આયોજનના પ્રકારોમાં આપણે અત્યાર સુધીમાં આર્થિક પદ્ધતિના આધારે પાડવામાં આવતા આયોજનના પ્રકારો એની અંદર રચનાલક્ષી, ક્રિયાલક્ષી જોઈ ચૂક્યા છીએ, સમાજવાદી અને મૂડીવાદી અર્થતંત્ર જોઈ ચૂક્યા છીએ, નિર્દેશન દ્વારા અને ઉત્તેજના દ્વારા આયોજનના પ્રકારો એ પણ આપણે જોઈ ચૂક્યા છીએ. એની અંદર ગયા લેક્ચરમાં આપણે નિર્દેશન દ્વારા આયોજનના ફાયદા અને મર્યાદા વિશે ચર્ચા કરી હતી. આજના લેક્ચરમાં આપણે ઉત્તેજના દ્વારા આયોજનના ફાયદાઓ અને મર્યાદાઓ વિશે ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ ઉત્તેજના દ્વારા આયોજનના ફાયદાઓ. તો કે ઉત્તેજના દ્વારા આયોજનનો અર્થ એવો થાય કે ભાઈ અહીંયા ઉત્પાદન જે છે, ઉત્પાદન છે એના સાધનોની ફાળવણી અને ઉત્પાદન માટે જે તે ઉત્પાદકને પોતાની સ્વતંત્રતા છે એ હોય છે. એટલે કે અહીંયા જે રીતે નિર્દેશન દ્વારા આયોજનમાં કડક હુકમથી કાર્ય કરાવવામાં આવતું હોય, એવી રીતે ઉત્તેજના દ્વારા આયોજનમાં હુકમ દ્વારા કાર્ય કરાવવામાં આવતું નથી. ઉત્તેજન દ્વારા આયોજનમાં વ્યક્તિને આયોજન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે અને એની પાસેથી કામ છે એ કરાવવામાં આવે છે. આ આયોજનના ફાયદાઓ શું છે? તો કે પહેલું, લોકશાહી દેશમાં ઉત્તેજના દ્વારા આયોજન પદ્ધતિ વધુ સ્વીકાર્ય અને અનુકૂળ છે. આનું કારણ એ છે કે આવી પદ્ધતિમાં વ્યક્તિગત સ્વતંત્રતા જળવાય છે. પહેલો જ ફાયદો શું કહે છે કે વ્યક્તિગત સ્વતંત્રતા છે. અહીંયા ઉત્તેજના દ્વારા આયોજનમાં તમારે જે કાંઈ પણ ઉત્પાદન કરવું છે એના માટે તમને પ્રોત્સાહન મળે છે, તમને સ્વતંત્રતા મળે છે. તમારી રીતે તમે તમારી વસ્તુનું ઉત્પાદન કરી શકો છો, એનું વેચાણ કરી શકો છો, ઉત્પાદન માટે જરૂરી સાધનો તમે તમારી રીતે ખરીદી શકો છો અને ઉત્પાદન કરી શકો છો. એટલે કે અહીંયા તમારી ઉપર કોઈનો હુકમ હોતો નથી. નિર્દેશન દ્વારા આયોજનમાં આપણે એવું જોયું હતું કે ત્યાં આયોજનમાં હુકમ હોય છે. સરકાર દ્વારા જે કાંઈ પણ નીતિ નિયમો બનાવવામાં આવ્યા હોય, જે કાંઈ પણ હુકમો હોય, એની અંદર રહીને સરકારે કામ અને એની અંદર રહીને ઉત્પાદકે કામ કરવાનું હોય છે. સરકારના નિયમો અને હુકમોનું પાલન કરવાનું હોય છે. જ્યારે નિર્દેશન દ્વારા આયોજનમાં શું હોય? તો કે પહેલું તો કે લોકશાહી દેશ કે જ્યાં લોકો પોતાની રીતે પોતાનું ઉત્પાદન, પોતાની સ્વતંત્રતા હોય, ત્યાં આ પ્રકારનું આયોજન છે વ્યક્તિગત સ્વતંત્રતા જળવાય છે. બીજું, આદેશાત્મક આયોજનની માફક અહીં રાજ્ય ઉત્પાદક ઉત્પાદનના સાધનો કે ગ્રાહકોને અમુક ઉત્પાદન કરવા કે નહીં કરવા, અમુક ઉદ્યોગોમાં જવા કે નહીં જવા અને અમુક વસ્તુઓનો ઉપયોગ કરવા કે નહીં કરવા માટે કોઈ પ્રત્યક્ષ હુકમ કરતું નથી. એટલા જ માટે આ આયોજન જે છે એ સ્વતંત્ર આયોજન છે. અહીંયા સરકાર દ્વારા ઉત્પાદકને કયા પ્રકારની વસ્તુનું ઉત્પાદન કરવું કે ન કરવું જોઈએ, કેવા પ્રકારનો ઉદ્યોગ ચલાવવો કે ન ચલાવવો જોઈએ, એવા કોઈ પણ પ્રકારનો હુકમ છે એ સરકાર કરતી નથી. એટલે કે વ્યક્તિ પોતાની સ્વતંત્રતાથી પોતાનું ઉત્પાદન કરે છે, એનું વેચાણ કરે છે અને નફો મેળવે છે. આદેશાત્મક આયોજનનો આ જ સૌથી વધારે મહત્ત્વનો ફાયદો એ છે કે વ્યક્તિમાં અહીંયા સરકાર દ્વારા કોઈ પણ ચોક્કસ નિયમો, સરકાર દ્વારા કોઈ પણ ચોક્કસ અંકુશો રાખવામાં નથી આવતા અને વ્યક્તિ પોતાની રીતે પોતાનું ઉત્પાદન કરે છે, પોતાને જે કોઈ પણ ઉદ્યોગ ચલાવવો હોય તે ઉદ્યોગ ચલાવે છે અને વસ્તુનું ઉત્પાદન કરે છે. એટલે કે સરકારનું અહીંયા કોઈ પણ પ્રત્યક્ષ હુકમ હોતો નથી. મૂડીવાદી અર્થતંત્રના માળખાને જાળવી રાખી બજાર તંત્ર દ્વારા રાજ્ય પોતાના લક્ષ્યાંકો હાંસલ કરવા પ્રયાસ કરે છે. એટલે કે બને ત્યાં સુધી લોકશાહી અર્થતંત્ર જેવું હોય, એ લોકશાહી અર્થતંત્રને ધ્યાનમાં રાખીને ઉત્પાદક કે રાજ્ય એટલે કે જે આપણું રાજ્ય ચાલતું હોય એ રાજ્યનું કાર્ય છે, એના લક્ષ્યાંકો છે જે રાજ્યએ નક્કી કર્યા હોય, જેમ કે વિકાસનો દર છે, નફાનો દર છે, આર્થિક વિકાસનો દર છે જે તે રાજ્યનો, એ લક્ષ્યાંકો સરકાર જે છે એ પોતાની રીતે હાંસલ કરે છે, એ પણ ઉદ્યોગોને પોતાની રીતે સ્વતંત્રતા આપીને. એટલે કે અર્થતંત્રના માળખામાં જે કાંઈ પણ લક્ષ્યાંકો રાજ્યએ નક્કી કર્યા છે પોતાના માટે, એ લક્ષ્યાંકોને ધ્યાનમાં રાખીને જે તે ઉત્પાદકને પોતાની સ્વતંત્રતા છે આપવામાં આવે છે અને એ પ્રમાણે ઉત્પાદન થાય છે. રાજ્ય જેટલા પ્રમાણમાં અર્થતંત્રનું આયોજન કરવું હોય તેટલું કરે છે, પણ તે આદેશ દ્વારા નહીં પરંતુ બજાર પદ્ધતિમાં ફેરફાર કરીને તેમ કરે છે. આ રીતે ઉત્તેજના કે પ્રોત્સાહન દ્વારા થતા આયોજનમાં ગ્રાહકોની પસંદગી કે ઈચ્છા પર કોઈ અંકુશ મૂકવાનો મૂકાતો નથી.
ઉત્પાદક પોતે ઈચ્છે એ વસ્તુનું ઉત્પાદન કરવાની છૂટ અને મજૂર વર્ગ પોતાને ફાવે તે ધંધા કે વ્યવસાય પસંદ કરવાની સ્વતંત્રતા હોય છે. રાજ્ય આયોજન જ એવી રીતે બનાવશે કે ઉત્પાદકને અહીંયા કોઈ પ્રકારનું બંધન ન લાગે, બરાબર. રાજ્ય ઉત્પાદનનું જે પોતાનું જે આખું આયોજન છે, રાજ્ય જે સરકાર આયોજન બનાવે છે આદેશાત્મક આયોજન દ્વારા, એ બજાર પદ્ધતિ એટલે કે એ બજારનું જ આખું એવું આયોજન કરે છે કે જેમાં ગ્રાહકો પોતાની રીતે પ્રોત્સાહિત થઈને ઉત્પાદન કરે, પોતાને જે કાંઈ પણ વસ્તુ પસંદ છે એ વસ્તુ પસંદગી ખરીદે, અને જે કાંઈ પણ ઉત્પાદન છે એને ચોક્કસ છૂટ આપવામાં આવે છે. મજૂર વર્ગ પણ પોતાને ફાવે એ રીતે એ વ્યવસાય પોતાની સ્વતંત્રતાથી પસંદ કરે છે. એટલે કે સરકારના પોતાના લક્ષ્યાંકો તો છે જ તે આ આયોજનમાં, પણ એ કામ એવી રીતે કરે છે કે અહીંયા કોઈને એ વસ્તુ છે એ હુકમ જેવી ન લાગે. એટલી સ્વતંત્રતાથી જ ઉત્પાદક પોતાનું ઉત્પાદન કરે છે, ગ્રાહકો પોતાની વસ્તુની પસંદગી કરે છે, અને મજૂરો પોતાનું જે ફાવે છે એ રીતે વ્યવસાયને પણ પસંદ કરે છે. આનો અર્થ એ નથી કે રાજ્ય આયોજન કરી પોતાના નિર્ધારિત લક્ષ્યાંકો હાંસલ કરવાના પ્રયાસ કરે છે, પણ લક્ષ્યાંકો હાંસલ કરવા માટે આદેશાત્મક આયોજનની માફક તે અહીં દરેક ઉત્પાદક કે ઉત્પાદન સાધન કે ગ્રાહક માટે કાર્યક્રમ તૈયાર કરવો કરતું નથી. જેમ નિર્દેશાત્મક આયોજન આપણે જોયું હતું, એટલે કે આદેશાત્મક આયોજન આપણે જોયું હતું, એમાં આપણે એ જોયું હતું કે સરકાર પોતે જે તે ઉત્પાદન માટે, જે તે ઉદ્યોગ માટે એક ચોક્કસ આયોજન તૈયાર કરીને જે તે ઉદ્યોગને આપે છે. ઉત્તેજાત્મક આયોજનમાં આ વસ્તુ છે એ જોવા મળતી નથી. નો ડાઉટ કે સરકારના પોતાના આયોજન માટેના લક્ષ્યાંકો છે, પણ એ આયોજન માટેના લક્ષ્યાંકો એ ઉત્પાદકો ઉપર, ઉત્પાદનના સાધનો ઉપર થોપતી નથી. એમને એ ઉત્પાદન કરવા માટે એક પ્રકારે પ્રોત્સાહિત કરે છે અને પોતાના લક્ષ્યાંકો છે એ પૂરા કરે છે. પણ પોતાના લક્ષ્યાંકો હાંસલ કરવા તે સબસિડી, ભાવ નિયંત્રણ, કરવેરા, રેશનિંગ વગેરે જેવા પરોક્ષ પદ્ધતિઓ અપનાવે છે. મુક્ત અર્થતંત્રમાં રહેવા દે તેમાં આડે કોઈ મુશ્કેલીઓ દૂર કરે છે. એટલે કે સબસિડી છે, કરવેરા છે, એના બધા અમુક પરોક્ષ પદ્ધતિઓ છે, અમુક ઇનડાયરેક્ટ ફાયદાઓ છે કે જે રાજ્ય સરકાર છે એ જે તે ઉત્પાદકને ઉત્પાદનના સાધનો માટે આપે છે, જેથી ઉત્પાદક ઇનડાયરેક્ટલી વસ્તુનું ઉત્પાદન કરવા માટે શું થાય છે, પ્રોત્સાહિત થાય છે. હુકમ કરીને નહીં, પણ એક રીતે એને મોટિવેટ કરે છે, એને પુશ કરે છે, એને કહેવાય ને કે એને એ કાર્ય કરવા માટે એ શું કરે છે, ધક્કો મારે છે. સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો એને કંઈક શું કહેવાય છે કે ધક્કો મારે છે, અને પોતાનું ઉત્પાદન છે પરોક્ષ રીતે તે કરાવે છે અને પોતાના રાજ્ય પોતાના લક્ષ્યાંકો છે હાંસલ કરે છે. એના માટે તમને એક ઉદાહરણ આપ્યું છે. ધારો કે રાજ્ય એમ ઈચ્છે કે ઘઉંનું ઉત્પાદન વધારવું છે, તો આદેશાત્મક આયોજનની માફક દેશના લાખો ખેડૂતોમાંથી દરેક ને કેટલા ઘઉં ઉગાડવા જોઈએ એ નક્કી કરવા માટે હજારો કારકુન સમિતિઓ અને પત્રકો તૈયાર કરવાની જરૂર નથી. કેવળ સરકારે ઘઉંના ભાવો એવી રીતે ઊંચા બાંધવા જોઈએ કે જેથી ઘઉંના ઉત્પાદનને ઉત્તેજન મળે અને ઘઉં કરનારાઓને સબસિડી આપવી જોઈએ. જુઓ અહીંયા શું કીધું, અહીંયા તમને ખેડૂતો માટે ઘઉંનું ઉત્પાદન માટેનું એક ઉદાહરણ તમને આપ્યું છે કે આદેશાત્મક આયોજનમાં શું હોય. આદેશાત્મક આયોજનમાં કદાચ સરકારે એવું નક્કી કર્યું હોય, રાજ્ય સરકારે, કે ભાઈ આ વર્ષે આપણે આપણા ઘઉંનું ઉત્પાદન છે વધારવું જોઈએ, તો એ માટે કાંઈ મોટો સર્વે કરવાની કે કોઈ મોટા મોટા એમ્પ્લોયસ, કારકુન છે કે મોટી મોટી સમિતિઓ છે એને રોકી અને બહુ મોટું પેપર વર્ક કરવાની જરૂર નથી. પણ સરકારે પહેલેથી ઘઉંના ભાવ એટલા ઊંચા લઈ જવા જોઈએ કે ખેડૂત પોતે જ તે ઘઉંનું ઉત્પાદન કરવા માટે પ્રોત્સાહિત થાય અને ઉત્પાદન કરે, જેમાં સરકારને પણ ફાયદો થાય કે એમનો હેતુ છે કે ઘઉંનું ઉત્પાદન આ વખતે વધારવું છે, સરકારનો હેતુ પણ પૂરો થશે, અને બીજી બાજુ સરકારને ઇનડાયરેક્ટલી પોતાનો લક્ષ્યાંક મેળવી લેશે જે એમણે નક્કી કર્યો હોય, અને ખેડૂતોને પણ પોતાની ઇન્કમ, પોતાનો જે આવક, ઘઉંમાંથી ઘઉંના ભાવ ઊંચા થાય એટલે ખેડૂતોને પણ આવક તો વધવાની જ છે, તો એ રીતે પણ ખેડૂતોને પણ ફાયદો થાય. એટલે કે આદેશાત્મક આયોજનનો હેતુ એ છે કે સરકાર જે કાંઈ પણ નિર્ણયો લે છે એ સ્વતંત્ર રીતે લે છે, એનું જેનું પાલન જે તે વ્યક્તિને કરવું કે ન કરવું એ એની જવાબદારી છે, પણ સરકાર પ્રોત્સાહન જ એવું આપશે કે જેથી એના લક્ષ્યાંકો પણ સિદ્ધ થઈ જાય અને ખેડૂતોને કે ભાઈ જે કાંઈ પણ રાજ્ય છે એના જે ઉત્પાદકો છે એને પણ ઇનડાયરેક્ટલી છે એ ફાયદો થાય. તો આ હતા ઉત્તેજાત્મક આયોજનના ફાયદાઓ. હવે છે ઉત્તેજાત્મક આયોજનના ગેરફાયદાઓ. તો આદેશાત્મક આયોજન જેટલું ઉત્તેજના દ્વારા થતું આયોજન સફળ થતું નથી. એટલે કે હવે જે આપણે જોવાનું છે શું છે, આદેશાત્મક આયોજનના ગેરફાયદાઓ જોવાના છે. પહેલું, પ્રોત્સાહનો પૂરા
કે પ્રોત્સાહનો પૂરતા નથી. આપણે જોયું કે સરકાર આવી પદ્ધતિઓમાં પ્રોત્સાહન પૂરા પાડી ઉત્પાદક અને ગ્રાહકોને ધારેલા લક્ષ્યાંકો પ્રમાણે કામ કરવા પ્રેરણા આપે છે. પણ હકીકતે કેટલીકવાર આવા ઉત્તેજાત્મક પગલાઓ ઉત્પાદક અને ગ્રાહકો માટે પૂરતી પ્રેરણારૂપ થતા નથી. નો ડાઉટ સરકાર પોતાના લક્ષ્યાંકો પૂરા કરવા માટે ખેડૂતોને કે ભાઈ પોતાના ઉત્પાદકોને ફૂલ કહેવાય ને કે કોન્ફિડન્સ આપે છે, પ્રોત્સાહન આપે છે, પણ દર વખતે આ પગલાઓ છે એ ઉત્પાદક ઉપર પોઝિટિવ જ અસર કરે એવું જરૂરી નથી. એટલે કે દર વખતે ઉત્પાદકોને એમાંથી પ્રેરણા મળે એવું જરૂરી નથી. અને તેથી સરકાર ધારે તે પ્રમાણે તેટલા પ્રમાણમાં તેઓ ઉત્પાદન કે ઉપભોગ યોગ્ય ફેરફાર કરતા નથી. હવે જે રીતે સરકાર પ્રોત્સાહન આપે છે ઉત્પાદકોને પોતાની વસ્તુનું ઉત્પાદન કરવા માટે, જેથી સરકારના પોતાના લક્ષ્યાંકો સિદ્ધ થાય અને ઉત્પાદકોનો પણ ફાયદો થાય. પણ ઘણી વખત એવું થાય કે પ્રોત્સાહનો આપવા છતાં પણ ઉત્પાદકો એ પ્રમાણે વસ્તુના ઉત્પાદનમાં ફેરફાર લાવતા નથી. જે રીતે પહેલાં એ લોકો ઉત્પાદન કરતા હોય એ જ રીતે પોતાનું ઉત્પાદન છે એ લાંબા ગાળા સુધી ચાલુ રાખે છે. એટલે દર વખતે સરકાર પ્રોત્સાહન આપી અને પોતાનું કામ કરાવતા હોય તો એવું જરૂરી નથી કે દર વખતે ઉત્પાદકે પ્રોત્સાહન દ્વારા પ્રેરિત થાય જ. ભારત જેવી પછાત અર્થવ્યવસ્થામાં તો કેટલાક મહત્ત્વના મૂળભૂત ફેરફારો કરવાની જરૂર હોય છે. દેશનું આર્થિક સામાજિક માળખું જડ બની ગયું હોય છે. આમાં ઘરમૂળમાંથી ફેરફાર કરવો તો માત્ર પ્રોત્સાહન દ્વારા થઈ શકે નહીં, બરાબર. અને ઘણી વખત એવું થાય કે અમુક આર્થિક અને સામાજિક માળખું આપણા દેશનું એવું હોય છે કે જેમાં ફેરફાર લાવવો બહુ અઘરો બની જાય છે. અને એટલા માટે જ ઉત્પાદક છે એ બને ત્યાં સુધી જે પહેલાંની પદ્ધતિ દ્વારા ઉત્પાદન કરતો હોય એ પદ્ધતિ દ્વારા જ ઉત્પાદન કરશે. સરકાર જે કાંઈ પણ પ્રોત્સાહનો આપે છે ઉત્પાદન કરવા માટે એનું દર વખતે ઉત્પાદક છે એ પાલન નથી કરતો, એને ફોલો નથી કરતો. શું કામ? તો કે અમુક વખત આપણા દેશનું રાજકીય અને સામાજિક માળખું એવું કહેવાય ને કે સ્થિર હોય છે કે આપણા ઉત્પાદનમાં ફેરફાર કરવાથી કહેવાય ને કે આપણને જ ઘણી વખત નુકસાન જવાની શક્યતાઓ રહે. અને એટલા માટે કે કહેવાય ને કે ઘરમૂળમાંથી ફેરફાર કરવો ખૂબ અઘરો છે. જેમ કે ઉત્પાદનના સાધનોની એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક ઉદ્યોગમાંથી બીજા ઉદ્યોગમાં અમુક નિયત સમય મર્યાદામાં હેરફેર કરવી હોય તો માત્ર થોડું વેતન, વ્યાજ કે ભાડું આપવાથી જ તે થઈ શકે નહીં. આ રીતે ભાવ પદ્ધતિ અને બજાર પદ્ધતિ હંમેશા ધારેલા લક્ષ્યાંકો હાંસલ કરવામાં સફળ થતી નથી. તે માટે આયોજન પંચે આદેશો આપવા અનિવાર્ય બને છે. અહીંયા શું કીધું છે? ઉત્પાદનના સાધનો માટેનું ઉદાહરણ તમને આપેલું છે. ઘણી વખત એવું થાય કે ઉત્પાદનનું એક સાધન છે એ માત્ર એક ઉદ્યોગમાં નહીં પણ એક કરતાં વધારે ઉદ્યોગમાં છે ઉપયોગમાં લેવાતું હોય. વ્યક્તિગત રીતે આપણે જો જોવા જઈએ તો આપણે હંમેશા એવું જ વિચારીએ કે આપણી પેઢી માટે જો ઉત્પાદનનું સાધન પૂરતા પ્રમાણમાં હોય તો આપણે બીજા પેઢીને કે બીજા ઉદ્યોગને શું કામ આપવું. લોજિકલી આપણે વ્યક્તિગત પ્રમાણે એવું વિચારીએ, પણ જો આ ઉત્પાદનના સાધનોની હેરફેર કરવામાં આવે તો એનો ફાયદો આપણને થાય છે અથવા તો આપણા દેશના લક્ષ્યાંકો એમાં સિદ્ધ થાય છે એ માહિતી દરેક ઉત્પાદક વ્યક્તિગત રીતે સમજતો નથી. અને એના કારણે ઘણી વખત સરકારે અમુક ચોક્કસ હુકમો છે એ કરવા જ પડે છે. એટલે દર વખતે આદેશાત્મક આયોજન છે એ પ્રોત્સાહનો પૂરા પાડતા જ હોય એવું જરૂરી નથી. બીજું, આવકની અસમાનતા. આવા આયોજનમાં ખાનગી સાહસોને છૂટા દોરા આપવામાં આવે છે. ખાનગી ઉત્પાદકો ધારેલા લક્ષ્યાંકો પ્રમાણે ઉત્પાદન કરે તે માટે પ્રોત્સાહન આપવા માટે કરવેરા રાહત કેટલીકવાર સબસિડી, વધુ નફો લેવાની છૂટ આપવામાં આવે છે. આનું પરિણામ એ આવે છે કે ધનવાનો વધુ ધનવાન બને છે અને ગરીબો વધુ ગરીબ બને છે. કારણ કે સામાન્ય રીતે ધનવાન વર્ગના હાથમાં જ ઉદ્યોગો કેન્દ્રિત હોય છે, તેથી તેમના હાથમાં સંપત્તિ અને આવક એકઠી થતી હોય છે. આવકની અસમાનતા. તો કે જેટલા પ્રોત્સાહનો સરકાર જે છે એ જેટલું પ્રોત્સાહનો છે એ ખાનગી ક્ષેત્રોને આપે છે એટલું જાહેર ક્ષેત્રોને આપતી નથી. અથવા તો આપણે એવું કહી શકીએ કે ખાનગી ક્ષેત્રો છે એ આદેશાત્મક આયોજનમાં પોતાની રીતે જે રીતે ઉત્પાદન કરવું હોય એ પ્રમાણે કરે છે. તો જેની સીધી અસર છે એ અમુક વર્ગ ઉપર થાય છે. સરકાર દ્વારા ઘણી વખત અમુક કરવેરાઓમાં રાહત આપવામાં આવે, સબસિડી આપવામાં આવે, તો એનો જે ફાયદો છે એ મોટાભાગે કોને મળે છે? ધનવાન, જે વર્ગ પૈસાવાળો વર્ગ છે એને જ સબસિડીનો ને એને જ કરવેરામાંથી રાહત મળે છે. જે મધ્યમ વર્ગના છે, જે ગરીબ વર્ગના લોકો છે એને આનો કોઈ પ્રકારનો ફાયદો થતો નથી અને એમને આનો લાભ લેવો કેમ એ પણ ઘણી વખત ખબર હોતી નથી. એટલે શું કહે છે કે સરકાર ઘણી વખત અમુક ફાયદાઓ જે છે એ બધા વર્ગ માટે આપે છે, પણ એનો જે લાભ છે એ કોને મળે છે? તો કે ધનવાનને મળે છે, જેના કારણે ધનવાન વધુ ને વધુ ધનવાન બનતો જાય છે અને ગરીબ વધુ ને વધુ ગરીબ બનતો જાય છે. અને જેનો ફાયદો છે એ સામાન્ય રીતે ધનવાન વર્ગના હાથમાં જ વધારે થાય છે. આ રીતે
આ પ્રકારના આયોજનમાં સંપત્તિ આવકની અસમાનતા ઓછી થવા માટે કોઈ પદ્ધતિ અપનાવવામાં આવતી નથી. પરિણામે યોજનાનો લાભ થોડા મુઠ્ઠીભર ધનવાનોને મળે છે, જ્યારે દેશમાં લાખો અને કરોડો લોકો ગરીબાઈમાં જીવે છે અને આને સાચું આયોજન કહી શકાય નહીં. તો કે જો એવા પ્રકારનું આયોજન હોય કે જેમાં દરેક વર્ગનો ફાયદો ન થતો હોય, માત્ર ધનવાન વર્ગ ઉપર જ કેન્દ્રિત થતી હોય બધા લાભ, તો એ આયોજનનો કોઈ અર્થ નથી. એટલે શું કહે છે? આવકની અસમાનતા. આવકની અસમાનતાની મુખ્ય બાબત એ જ કહેવા માગે છે કે ધનવાન વર્ગને સરકાર દ્વારા જે કાંઈ પણ પ્રોત્સાહનો આપવામાં આવે છે એનો લાભ છે એ ધનવાન વર્ગોના હાથમાં વધુ કેન્દ્રિત થાય છે, અને એ લાભ છે એ ગરીબ વર્ગોને બહુ મોટા પ્રમાણમાં મળતો નથી. અને એટલા માટે ધનવાન વધુ ને વધુ ધનવાન બને છે, જ્યારે ગરીબ છે વધુ ને વધુ શું બને છે? ગરીબ બને છે. ત્રીજું છે મજૂરોનું શોષણ. ભારત જેવા અલ્પ વિકસિત દેશમાં વસ્તીનું પ્રમાણ ઘણું વધારે હોય છે. એટલું જ નહીં પણ વસ્તી વૃદ્ધિનો દર પણ ઊંચો હોય છે. આથી મજૂરોની સંખ્યા ઘણી વધારે હોય છે. આટલું જ નહીં પણ તેમાં રોજબરોજ વધારો થતો જાય છે. આવા સંજોગોમાં જો માત્ર ખરીદ ખાનગી સાહસ ઉપર છોડી દેવામાં આવે તો મજૂરોનો પુરવઠો અને તેની માંગમાં ઘણો વધારો હોવાથી મજૂરોને નીચું વેતન મળે છે. મજૂરોનું શોષણ ઘણીવાર શું થાય? તો કે ભાઈ, આપણા દેશમાં આપણે ખબર છે કે આપણા દેશમાં જેટલા દરે વસ્તી વધે છે એટલા દરે આપણા દેશમાં મજૂરોની સંખ્યા પણ શું થાય છે? વધે છે. આપણો દેશ સામે પાછો કેવો છે? અલ્પ વિકસિત દેશ છે, વિકાસશીલ દેશ છે. તો જેટલા પ્રમાણમાં આપણે કહેવાય ને કે મજૂરોની સંખ્યા વધે છે એટલા પ્રમાણમાં સામે પુરવઠો હોતો નથી. શેનો પુરવઠો? તો કે રોજગારીનો પુરવઠો. જેટલા પ્રમાણમાં મજૂરોની સંખ્યા વધે છે એની સામે આપણી પાસે રોજગારીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં નથી, અને એટલા માટે મજૂરોની સંખ્યા વધારે હોવાથી મજૂરોને નીચા વેતન દરે ઓછું વેતન આપવામાં આવતું હોય તો પણ એ કામ કરવા માટે તૈયાર થઈ જાય છે. સરકારે જો લઘુત્તમ વેતનના દર નક્કી ન કરે અને ઉત્પાદકોને આપવાની ફરજ ન પાડે તો મજૂરોનું શોષણ થાય છે અને બેકારી પ્રવર્તે છે. તો કે ભાઈ, ખાસ મજૂરોને જે વેતનની ચૂકવણીની બાબત છે એમાં સરકારે એક ચોક્કસ માપદંડ છે એ જાહેર કરવો જોઈએ. જેમ કે 8 કલાક કામ કરતા હોય તો એને કેટલા રૂપિયા વેતન આપવું, ઉપરાંત વ્યક્તિ છે એને વધારાનું ઓવરટાઈમ કરતો હોય તો ઓવરટાઈમનું વેતન કેટલા કલાક આપવું. ફોર એક્ઝામ્પલ, અમુક ટકા પૈસા કોઈ પણ કંપની ચૂકવતી હોય તો વર્કર એટલે કે મજૂરોને કેટલો સમય કામ કરાવવું. આ બધા હુકમો છે એ સરકારે ઉપરથી કરવા પડે. જો ખાનગી ક્ષેત્ર ઉપર આ બધું સ્વતંત્ર રીતે છોડી દેવામાં આવે તો ખાનગી ક્ષેત્ર હંમેશા મજૂરોનું શું કરે? શોષણ કરે. કેવી રીતે શોષણ કરે? તો કે ભાઈ, 8 કલાક કામ કરવાનો નિયમ હોય તો મજૂરોને 9 થી 10 કલાક કામ કરાવે તોય તે પગાર છે એ 8 કલાક અપાતો હોય, 8 કલાક માટે અપાતો હોય, એટલો જ પગાર એમને આપવામાં આવે 10 કલાક કામ કરતા હોય છતાં પણ. તો જો સ્વતંત્ર રીતે આદેશાત્મક આયોજનનો ઉપયોગ કરવામાં આવે તો સ્વતંત્ર રીતે ખાનગી ક્ષેત્ર છે આવા પ્રકારની બેદરકારી છે કરી શકે છે, જેમાં મજૂરોનું વધારે શોષણ થાય. તો આવી બાબતો માટે આદેશાત્મક આયોજન છે વધારે ઉપયોગી થાય છે. વ્યાપાર ચક્રનો ઉદ્ભવ. ઉત્પાદન અને ઉપભોગ ઉપર સરકારનો પ્રત્યક્ષ અંકુશ નહીં હોવાથી સંભવિત છે કે કેટલીક વસ્તુઓના ઉત્પાદન કે ઉપભોગ ધાર્યા કરતાં વધારે હોય તો કેટલીક વખત ઓછું થાય. પરિણામે અર્થવ્યવસ્થામાં તેજી મંદીની ઘટમાળાઓ શરૂ થાય, ભાવ વધારામાં આરો અવરોધ આવે, બજારમાં કૃત્રિમ રીતે માંગમાં વધારો ઘટાડો થાય, મજૂરોને છૂટા કરવા પડે, બેકારી પેદા થાય. સંક્ષેપમાં, ઉત્પાદન ઉપભોગની સમગ્ર પ્રક્રિયા પર પ્રત્યક્ષ અંકુશ નહીં હોવાથી મૂડીવાદી અર્થતંત્રમાં ઘણા બધા દૂષણો આવા પ્રકારના આયોજનમાં પણ ચાલુ રહે છે. વ્યાપાર ચક્ર સામાન્ય રીતે શું છે? તો કે તમે લોકો છે એ થોડા ઘણા પરિચિત હશો વેપાર ચક્રથી. વેપાર ચક્ર છે એમાં મુખ્ય 4 સ્ટેજ હોય, બરાબર? ઇન્ટ્રોડક્શન, ગ્રોથ, મેચ્યોરિટી એન્ડ ડિક્લાઇન. એટલે કે તેજી, મંદી, ઓટ અને સુધારણા. ગુજરાતીમાં એને તેજી, મંદી, ઓટ અને સુધારણા આવા પ્રકારના એક આખું વ્યાપાર ચક્રના 4 અલગ અલગ સ્ટેજ એટલે કે અલગ અલગ એના કહેવાય ને કે તબક્કાઓ હોય છે. તો વ્યાપાર ચક્રના તબક્કાઓમાં તેજી મંદી આવે એ પ્રમાણે કહેવાય ને કે ભાઈ ભાવ સપાટીમાં ફેરફાર થાય, માંગમાં ફેરફાર થાય, વધારો ઘટાડો થાય. તેજી હોય ત્યારે લોકોની માંગ છે એ વધશે, મંદી હોય ત્યારે લોકોની માંગ ઘટે છે. અને એવી જ રીતે ઉદ્યોગોને પણ આ વસ્તુ લાગુ પડે છે. તેજી હોય ત્યારે ઉદ્યોગો પાસે નફાનું પ્રમાણ વધારે હોય અને મંદી હોય ત્યારે ઉદ્યોગો પાસે નફાનું પ્રમાણ ઓછું હોય. તો આવા સમયે જે પ્રમાણે માંગમાં વધારો ઘટાડો છે એની અસર છે એ જોવા મળે છે. એના ઉપર પણ ઘણી વખત સરકારે પ્રત્યક્ષ અંકુશ છે રાખવો જોઈએ. સરકારે પોતાની રીતે દેખરેખ રાખવી અગત્યની છે, કારણ કે આના કારણે ઘણી વખત મજૂરોનું શોષણ થાય છે અને બીજી અન્ય બધી
બાબતો પણ છે એ અગવડતાઓ છે ઉદ્ભવે છે, એટલે કે વ્યાપાર ચક્રમાં જે ફેરફાર થાય છે, તેજી મંદીના જે ફેરફાર છે, ભરતી અને ઓટના ફેરફારો છે, માંગમાં વધારો ઘટાડો થાય છે, તો એના અસર છે એ સામાન્ય રીતે છે એ બધા ઉત્પાદન ઉપર પણ પડશે, મજૂરો ઉપર પણ પડશે, મજૂરોને ચૂકવવામાં આવતા વેતન ઉપર પણ પડશે. તો જેના કારણે આનો અર્થ એ જ છે કે ભાઈ જ્યાં મૂડીવાદી અર્થતંત્ર હોય, જ્યાં લોકશાહીવાળું અર્થતંત્ર હોય, ત્યાં વધારે પ્રકારના આવા બધા દૂષણો છે એ જોવા મળે છે. પાંચમું છે, યોજનાના લક્ષ્યાંકો હાંસલ થઈ શકતા નથી. આવા પ્રકારના આયોજનમાં સરકાર વિકાસ માટે જવાબદાર એવા બધા પરિબળોને ધ્યાનમાં લેતી નથી, એથી એ સંભવિત છે કે યોજનાના નિર્ધારિત લક્ષ્યાંકો હાંસલ ન થાય. આવા પ્રકારના આયોજનમાં બજારનું અર્થતંત્ર ચાલુ રહે છે. અહીં બજારના અર્થતંત્રમાં માંગ અને પુરવઠા ઉપર પ્રત્યક્ષ અંકુશો રાખવામાં આવતા નથી, પણ સરકાર પોતાની નાણાકીય અને વિત્તીય નીતિ દ્વારા તેના પર અસર કરવાના પ્રયાસો કરે છે. તેથી મોટાભાગે યોજનાઓમાં નિર્ધારિત લક્ષ્યાંકો પ્રાપ્ત થઈ શકતા નથી. વિદેશ વ્યાપારમાં પણ માત્ર કિંમત પદ્ધતિ પર ધારેલા લક્ષ્યાંકો હાંસલ થતા નથી. ઉત્તેજાત્મક આયોજન દ્વારા તમે જે લક્ષ્યાંકો નક્કી કર્યા હોય એ માટે નો ડાઉટ કે તમે ઉત્પાદકોને પ્રોત્સાહન આપો છો ઉત્પાદન કરવા માટેનું, પણ એમાં તમે જે લક્ષ્યાંકો 100-100% નક્કી કર્યા હોય એ બધા જ લક્ષ્યાંકો અર્થતંત્રના આપણે પ્રાપ્ત કરી શકતા નથી. એટલે શું કહે છે કે સરકાર નો ડાઉટ કે શું કહે છે સરકાર વિકાસ માટે જવાબદાર એવા બધા પરિબળોને ધ્યાનમાં લેતી નથી, એટલે કે જે કાંઈ પણ લક્ષ્યાંકો છે હાંસલ કરી શકતી નથી. ઉપરાંત શું કહે છે, અહીં બજારના અર્થતંત્રમાં માંગ અને પુરવઠા ઉપર પ્રત્યક્ષ અંકુશો રાખવામાં આવતા નથી, પણ સરકાર પોતાની નાણાકીય કે વિત્તીય નીતિ દ્વારા તેના પર કહેવાય ને કે અંકુશ રાખવાના પ્રયાસો કરે છે. સરકાર પ્રત્યક્ષ રીતે ઉત્પાદન ઉપર પુરવઠા ઉપર અંકુશ નથી રાખી શકતી, કારણ કે અહીંયા વ્યક્તિગત સ્વતંત્રતાથી વ્યક્તિ પોતાનું ઉત્પાદન ને એ બધું કરે છે, પણ સરકાર છે એ અંકુશ રાખવા માટે ઇનડાયરેક્ટલી પરોક્ષ રીતે અમુક નીતિઓ છે એનો અમલ કરાવે છે કે જેથી એ પોતાના લક્ષ્યાંકો છે એ મેળવી શકે. અને ઘણી વખત આવું છે, આના કારણે લક્ષ્યાંકો છે એ સિદ્ધ થતા નથી, કારણ કે દરેક લોકો એ નીતિ પ્રમાણે બધી જ વસ્તુઓનું પાલન કરે એ જરૂરી નથી. એટલા માટે ઇનડાયરેક્ટલી સરકાર ભલે અંકુશ રાખવાનો કોશિશ કરતી હોય નીતિઓ દ્વારા, પણ એ છે એના દ્વારા લક્ષ્યાંકો સિદ્ધ થતા નથી. અને છઠ્ઠું લાસ્ટ છે કે સંપૂર્ણ હરીફાઈનો અભાવ. ઉત્તેજના દ્વારા આયોજનની સફળતા માટે એક શરત એ છે કે દેશના બધા જ બજારોમાં સંપૂર્ણ હરીફાઈની પરિસ્થિતિ પ્રવર્તી હોય અને દેશના બધા જ ઉત્પાદનના સાધનો પૂર્ણ રોજગારી પ્રવર્તી હોય. હવે વાસ્તવિક જીવનમાં આવી પરિસ્થિતિ કોઈ પણ દેશમાં જોવા મળતી નથી. ઉત્પાદકો ઇજારાશાહી અને અપૂર્ણ હરીફાઈ ઊભી કરી સમાજના સાધનોનો દુર્વ્યય કરે છે અને ગ્રાહકોને પોતાની તરફ ખેંચવા માટે એક વસ્તુને વિવિધ સ્વરૂપે આપે છે અને વેચાણ કરતી નથી. આવી પરિસ્થિતિમાં સમાજ માટે નુકસાનકારક છે, તેથી સમાજની સંપત્તિનો બગાડ થાય છે અને આયોજન સફળ થતું નથી. સંપૂર્ણ હરીફાઈનો અભાવ, એટલે કે જે પ્રમાણે હરીફાઈ હોય એ પ્રમાણે અહીંયા છે બજારની પરિસ્થિતિ એ પ્રમાણે જોવા મળતી નથી. એટલે કે જેટલી હરીફાઈ હોવી જોઈએ એટલા પ્રમાણમાં દરેક સાધનો છે એનો આપણે ઉપયોગ કરી શકતા નથી. ઉત્પાદનના મુખ્ય 4 સાધનો હોય, જમીન, મૂડી, શ્રમ અને નિયોજન. આ બધા જ સાધનોનું આપણે સંપૂર્ણપણે જેટલા પ્રમાણમાં હરીફાઈ હોય એટલા પ્રમાણમાં આપણે ઉપયોગ નથી કરી શકતા. અને ઘણી વખત એવું પણ થાય છે કે આવા પ્રકારના બજારમાં ઇજારાશાહીવાળું વલણ પણ જોવા મળે છે, કારણ કે ઉત્પાદક એક હોય અને ખરીદનાર ઘણા બધા હોય, તો આવા બધા સાધનો આવા બધા દુર્વ્યયો થાય છે. આવી બધી પરિસ્થિતિના કારણે ઇજારો છે, ઇજારાની પરિસ્થિતિના કારણે સાધનોનો ખોટો ઉપયોગ થાય છે કે જે થવો ન જોઈએ. તો એના કારણે આ પ્રકારનું આયોજન છે એની અમુક મર્યાદાઓ છે આ પ્રમાણે જોવા મળે છે. ગ્રાહકોને પોતાની તરફ ખેંચવા માટે એક વસ્તુને વિવિધ સ્વરૂપે આપે છે પણ વેચાણ કરતા નથી. આમ કહેવાય ને કે અહીંયા તો આપણને ખબર જ પડી ગઈ કે ભાઈ આદેશાત્મક આયોજન છે એમાં ઉત્તેજના દ્વારા આયોજન છે એમાં વ્યક્તિગત રીતે વ્યક્તિ ઉત્પાદક છે એ સ્વતંત્ર હોય છે. તો અહીંયા એ ગ્રાહકો માટે ઘણી બધી સુવિધાઓ આપે છે, ગ્રાહકોને વસ્તુ ખરીદવા માટે આકર્ષે છે, પણ એ માટે સાધનોનો બગાડ પણ એટલા પ્રમાણમાં થાય છે. એની કરતાં બેટર છે કે સરકારના નીતિ નિયમોના આધારે જો આદેશાત્મક આયોજનનો ઉપયોગ કરવામાં આવે તો સાધનોનો પણ વ્યવસ્થિત ઉપયોગ થાય, દરેક ઉત્પાદકોને એ સાધનોનો લાભ પણ મળે. જે કહેવાય ને સંપૂર્ણ હરીફાઈની પરિસ્થિતિમાં છઠ્ઠો આપણે પોઈન્ટ જોયો કે સંપૂર્ણ હરીફાઈનો અભાવ, એમાં ઉત્તેજાત્મક આયોજનમાં આ બાબત છે જોવા મળતી નથી. તો ખાસ આપણે જે ત્રીજું અહીંયા આપણે પહેલું આયોજનનો પ્રકાર છે આર્થિક રીતે આયોજનના પ્રકારો એ અહીંયા પૂરો થાય છે.
આદેશાત્મક અને નિર્દેશાત્મક આયોજનના ફાયદા અને ગેરફાયદા, કારણ કે આ તમને વધારે પ્રમાણમાં પૂછાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે હવે પછીના આયોજનનો પ્રકાર જોઈશું. થેન્ક યુ.